सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यङ्करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करं शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। वसुदेवसुतं देवं कंसचाणूरमर्दनं देवकी परमानन्दं કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. તો આપણે અત્યારે ભગવદ્ ગીતાનો 16મો અધ્યાય ચાલી રહ્યો છે અને છેલ્લે આપણે 21મા શ્લોક ઉપર હતા, જેમાં ભગવાન અહીં આખા અધ્યાયમાં પહેલાં દૈવી સંપત્તિની વાત કરી સંક્ષેપમાં, અને ત્યાર પછી આસુરી સંપત્તિની વાત કરી ખૂબ વિસ્તારપૂર્વક. જે બધી આસુરી સંપત્તિ છે એનું વર્ણન કર્યું, અને છેલ્લે આખો સંક્ષેપમાં કહ્યું કે 3 એવા દુર્ગુણ છે, 3 એવી મનની વૃત્તિ છે જેમાં બધી જ આસુરી સંપત્તિ આવી જાય. તો એ આપણને કહ્યું. ચલો ફરી આપણે એ શ્લોક વાંચીએ. એ આપણે થઈ ગયો છે પણ રીકેપ કરી દઈએ. ત્રિવિધમ ન 21મો શ્લોક, અધ્યાય 16, 21મો શ્લોક. ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ નાશનમાત્મનઃ કામક્રોધસ્તથા લોભઃ તસ્માદેતત્રયં ત્યજેત. તો ભગવાને કહ્યું, આપણે આની ખૂબ ચર્ચા કરી કે નરકના 3 દ્વાર છે. આત્માના નાશ કરનારા, નરકમાં લઈ જનારા એના 3 દ્વાર છે. મુખ્ય દ્વાર કયા? તો કે કામઃ, ક્રોધઃ, લોભઃ. આ 3 આપણી પર્સનાલિટી, આપણું અધપતન કરનારા, ડાઉનફોલ કરનારા આ 3 વસ્તુ છે. કામઃ, ક્રોધઃ, લોભઃ. આપણે વાત કરી કે ધર્મના માર્ગે જે ઈચ્છાઓ પૂરી થાય એ કામનાનો અહીંયા વિરોધ નથી, પણ જે ધર્મનું ઉલ્લંઘન કરાવડાવે, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ, આ બધાને આપણે બાજુમાં મૂકીએ એવી પ્રકારની જે કામનાઓ છે, પ્લસ એવી કામના જે પૂરી ન થાય તો ચાલે જ નહીં. યુ આર નોટ જસ્ટ રેડી ટુ ટેક નો ફોર એન આન્સર. તમે સ્વીકારવા તૈયાર જ નથી, કેમ મારી આ ઈચ્છા પૂરી ના થાય. અને તમે યેન કેન પ્રકારેણ બાય ફેર મીન્સ ઓર ફાઉલ ઓલ્સો, મારે ઈચ્છા પૂરી કરવી જ છે. આવી જે બધી ઈચ્છા છે ને એને અહીંયા કામઃ કહ્યું છે. સામાન્ય ઈચ્છાઓને નહીં, અને ધર્મના માર્ગે પૂરી થાય એને નહીં, પણ જેમાં આપણે વી ટેક ધ રૂલ્સ ઇન અવર હેન્ડ્સ અને એને ફગાવી દઈએ એવી કામનાઓ. અને એ કામના પછી પૂરી ન થાય તો શેમાં પરિણમે? ક્રોધમાં, એંગર, ક્રોધમાં પરિણમે. અને ક્રોધ આવે પછી આપણે બધા જ જાણીએ છીએ, એક વખત ક્રોધ આવે પછી માણસ પોતાનું ભણતર, પોતાની સંસ્કૃતિ, પોતાના સંસ્કાર, સામે કોણ છે, આપણી સામે કોણ છે, એની સામે કેવું વર્તન હોવું જોઈએ, મારો શું મોભો છે, એ પ્રમાણે વોટ ઇઝ પ્રોપર, વોટ ઇઝ નોટ પ્રોપર, આ બધું માણસ ભૂલી જાય. ક્રોધ એકવાર આવે પછી છે ને બાજી આપણામાં હોતી, આપણા હાથમાં નથી. વી આર નોટ ઇન અવર કંટ્રોલ.
એ આપણે પછી આપણા કંટ્રોલમાં જ નથી. અને ક્રોધની માત્રા જેમ વધે એમ તો એ સંપૂર્ણ કંટ્રોલ પોતે જ લઈ લે અને માણસ એના હાથમાં પપેટ બની જાય. અને પછી જે થાય એ તમે યુ આર રેગ્યુલેટેડ બાય સમવન એલ્સ. આ ક્રોધ કબજો લઈ લે છે અને તરત જ હાનિ થાય, તરત જ મહાન હાનિ થઈ જાય છે. ઘણીવાર એવી હાનિ થાય કે એમાંથી બહાર નીકળવું મુશ્કેલ પડી જાય. વોટ ઇઝ ડન કેનોટ બી અનડન એવું થઈ જાય. પછી તમે ઘણીવાર બહુ પશ્ચાતાપ કરો, પણ એક ખરાબ કૃત્ય થઈ ગયું એનું શું? એટલે કામ ક્રોધમાં પરિણમે. કામ પૂરો થાય તો લોભમાં પરિણમે. કામ ન પૂરો થાય તો ક્રોધમાં પરિણમે. પૂરો થાય તો લોભ. આપણે જોયું લોભ પણ શું કરે? લોભને પણ એન્ડ જ નથી. એને એન્ડ જ નથી. વધુ જોઈએ, વધુ જોઈએ, વધુ જોઈએ. અને પછી એ એક પેશન જ બની જાય કે વધુ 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 વધુ. અને તમે એ નશામાં જ ખોવાઈ જાઓ. પછી એ વધારે ને વધારે પ્રાપ્ત કરવામાં, સંચય કરવામાં, ભેગું કરવામાં જ તમારો સમય જતો રહે. એટલે એ જ એમાંથી જ એને આનંદ મળે. એ એન્જોય કરવામાં નહીં, એને પૈસાને વાપરવામાં કે જે પણ આપણે મેળવીએ છીએ એને વાપરવામાં નહીં. કેમ બધું મારી પાસે રાખું? લોભ લોભ લોભ. એક આમ એ માણસને એ પણ જેમ પેલો ક્રોધ માણસનો કંટ્રોલ લઈ લે છે એમ લોભ પણ કંટ્રોલ લઈ લે. અને એનો લોભનો કહે છે ને, આપણી ગુજરાતી બધી સરસ કહેવત છે, લોભને થોભ નથી. લોભને થોભને, થોભ એટલે સ્ટોપ, એને લોભને છે જ નહીં. અને ઘણીવાર માણસ છે ને વિચારતો જ બંધ થઈ જાય. કમાવા કમાવા કમાવાનું બહુ સરસ છે, પણ હવે ક્યાં સુધી? આપણા જેટલું તો છે, અનેક ગણું છે, પછી એના માટે જ છે. અને આ ડિસ્ટ્રીબ્યુટ તો કરવું નથી. લોભ ડિસ્ટ્રીબ્યુટ કરવા નથી દેતો. બીજાઓને પોતાના નજીકના લોકો હોય ને એને વાપરવાના. અરે બીજાની વાત જવા તો પોતે ન વાપરે, પોતે પણ ના ખર્ચી ન શકે. તો ધન એવી વસ્તુ છે તો ખર્ચો તો જ કામનો છે, ત્યારે જ કામ આવે, બાકી કામ ના આવે. ધન એવી વસ્તુ છે, એને આપો સારી વસ્તુમાં કે કંઈ પણ રીતે પોતાના માટે, ત્યારે જ. બાકી તો એનું શું કામ છે? એટલે પ્લાનિંગ તો હોવું જ જોઈએ, સેવિંગ્સ ને એ બધી વસ્તુ બરોબર છે, બટ અધરવાઇઝ વિચારજો જ્યારે આમ જાય છે ને ત્યારે જ એનો ઉપયોગ થાય છે, બાકી ઉપયોગ થતો જ નથી. તો એ ઉપયોગ ના થાય કરવા દે. એ ઉપયોગ કરવાનું એનામાં જીગર જ ના હોય, ઉપયોગ ના કરે, પણ જતા રહે એક દિવસ જતા રહે કંઈક કર્યા વગર. જે હેતુથી બધું ભેગું કર્યું એનો ઉપયોગ ના થયો અને જતા રહે. કેટલી મહેનત કરી અને ઝીરો. પછી એ જઈશે બીજા કોક પાસે. શું ધનને યોગ્ય માર્ગે વાપરો. આ તો મોટી મોટી શક્તિ છે. યોગ્ય માર્ગે વાપરો, પ્લાનિંગ કરો, આપો, કમાઓ એની ના નથી, ભેગું કરો એની ના નથી, પણ જેમ આવે ને એમ જવા દો. આ બધા એ શીખવાનું છે. જેમ આવતું જાય ને એમ એક માર્ગ રાખવાનો કે જાય ને તો કટાઈ જાય. કચરો ભેગો જ થાય. કોઈ પણ વસ્તુ તો વધતી સ્ટેક. આપણે ઘરમાં કેટલું વસાવીએ, વસાવતા જાય. જૂનું કાઢો, નહીં તો ઘરે નાના પડે. ગમે એટલા ઘર નાના પડે, માળિયા ભરાઈ જાય, કબાટ ભરાઈ જાય, આ ભરાઈ જાય, તે ભરાઈ જાય, અને પછી બધું કટાયા કરે, કચરા થાય ને બધું થાય. વી ડોન્ટ હેવ ટાઈમ. સાફ કરવાનો એ ટાઈમ નથી મળતો. એના કરતાં ડિસ્ટ્રીબ્યુટ, છૂટો એક દોર રાખો. આ ના થાય ને તો શું થાય છે? અને એવી વાસના લઈને પછી માણસ જાય. વ્યક્તિ જવું તો પડે, ત્યારે જાય તો નહીં કઈ વાસના સાથે મેં ભેગું કર્યું છે, હજી ભેગા કરવાનો સંસ્કાર ગયા નહીં. એટલે સ્વામીજી કહે છે પછી બીજા જન્મમાં જનરલી આવું કહેવાતું હોય છે કે પછી બીજા જન્મમાં એ શું બને. જૂના જમાનામાં ખબર છે, ખજાનો દાટ્યો હોય ને, ખજાનો જ્યાં રાખ્યો હોય ત્યાં
નાગ દેવતા રાખી મૂકે, એને પ્રોટેક્ટ કરે. પછી આવું પ્રોટેક્ટ કરવું પડે. પછી પણ આ જાય નહીં. સી, આપણે બધી ઈચ્છાઓ જેવી સેવીએ છીએ ને, એ ભગવાન કેવી રીતે પૂરી કરશે એ ખબર નથી. ભગવાન કે તને આ ગમતું હતું, પકડીને બેસી રાખવાનું અને જોયા કરવાનું અને સાચવ્યા કરવાનું. ધીસ ઇઝ વોટ યુ વોન્ટેડ, નાઉ બીકમ એન્ડ ડુ ધીસ. એવું થઈ જાય. આ તો એક વાત થાય છે કે આપણે જે વિચારો સેવીએ છીએ, જે વર્તન કરીએ છીએ, એ બધું લઈને જવાના છીએ. એ બધું લઈને જવાના છે. એ પૈસા નહીં આવે. જે બધું ભેગું કર્યું, લિક્વિડ એસ્ટેટ ને લિક્વિડ શું કહેવાય, લિક્વિડ પોઝેશન્સ ને ફલાણા પોઝેશન ને ઢીકડા પોઝેશન, આ બધા ભેગા કર્યા, એ કંઈ ભેગું નહીં આવે. ભેગું શું આવશે? એના સંસ્કાર, એની વાસના, એ બધી ભેગી આવવાની. સો ધ સેમ થિંગ વિલ બી ડન ઇન ધ નેક્સ્ટ બર્થ. સેમ વૃત્તિથી માણસ જન્મે, એ વૃત્તિ લઈને જન્મે. એટલે કે એમાં મિરેકલ ના થાય. એ કશું એમને એમ નથી જતું રહેતું. એવરીથિંગ હેઝ ટુ બી પ્રોસેસ્ડ. દરેકે દરેક વસ્તુ સમજીને નિકાલ કરો, સમજીને આગળ વધો. તો આ બધી વૃત્તિઓ એમને એમ નહીં જાય. ચલો આમ છૂટ્યા, મર્યા એટલે છૂટ્યા, એ તો હમણાં છૂટ્યા, પછી શું? યુ વિલ બી બોર્ન વિથ ધ સેમ થિંગ. એટલે અને પછી કેવી? એ તો પછી યુ આર ગોઈંગ ડાઉન એન્ડ ડાઉન એન્ડ ડાઉન, આવું થાય છે. એટલે બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ. બુદ્ધિ ભ્રષ્ટ. એકવાર બુદ્ધિ ભ્રષ્ટ થાય, પતી ગયો. બુદ્ધિમ તું સારથિમ વિદ્ધિ. શ્રુતિમાં કહે છે, શું કઠોપનિષદ કહે છે, બુદ્ધિમ તું સારથિમ વિદ્ધિ. આ બુદ્ધિ તો આપણો સારથી છે. જે અર્જુનના રથનો સારથી ભગવાન કૃષ્ણ. કંઈ ખોટું થાય જ નહીં. પછી એ ભગવાનમાં એવી સમજ છે, એવું ડાપણ છે, એવું નોલેજ છે કે ખોટું કરવા જ ના દે. ઓલવેઝ હી વિલ ગાઈડ. અર્જુનને સતત ગાઈડન્સ આપે. તો આપણે આપણી બુદ્ધિમાં શોને કોને ભરવાના? બુદ્ધિમાં યોગ્ય સમજ, યોગ્ય જ્ઞાન, અને સમયે સમયે ઇમ્પ્લિમેન્ટ કરો. જરૂર પડે ત્યારે એને વર્તનમાં લાવો. આ ભરવું પડે આપણે, તો કામ આવે. અધરવાઇઝ ગોન. એટલે કે છે ભગવાન સ્પષ્ટ કહ્યું, તસ્માદ એતત ત્રયમ ત્યજેત. માટે આજે આત્માનો નાશ કરનારા 3 દ્વારા છે ને, કામાદિ ત્રયમ ત્યજેત. ત્યાગની સ્તુતિ કરી ભગવાને. છોડો એમાં જ આના. આ પકડવામાં આનંદ નથી. આ ક્રોધ છોડવામાં આનંદ છે. કામ છોડવાનો તો સ્તુતિ. એ જીવનમાં શું છોડવું અને શું પકડવું એ ખબર હોવી જોઈએ. શું ઘણું છોડવાનું છે અને ઘણું પકડવાનું છે, તો એ ખબર હોવી જોઈએ કે ધીસ ઇઝ નોટ ફોર ઇન માય બેનિફિટ. આ મારા લાભમાં છે જ નહીં. હું આ વિચારું છું, મારા આવી વૃત્તિઓ છે, એ મારા લાભની નથી. મારી અંદર જ મારા શત્રુ છે. શત્રુ બહાર નથી. કોણ છે? અંદર ઘર કરીને બેઠા છે. અંદર જ શત્રુ છે. અને એ અંદરના શત્રુ સાથે કોણે લડવાનું છે? બહારના હોય તો આપણે રિવોલ્વર વસાવી દઈએ. બધાને અમેરિકામાં બધાને છૂટ છે, હે ને? અહીંયા એવું ના હોય. પણ તમે ઘરમાં લાકડી રાખો ને આમ રાખો ને તેમ. એવું એ બધે ત્યાં એ શસ્ત્રો કામ આવે છે. અંદરનામાં કામ નથી આવતા. અંદરનામાં કયો શસ્ત્ર કામ આવે? ઉપદેશ, સત્સંગ, વિવેક. એ બધાને પરિણામે વિવેક. વિવેક શસ્ત્ર છે. વિવેક સમજદારી શસ્ત્ર છે. બીજી કોઈ આપણું ખરું ધન એ છે વિવેક. ઓલવેઝ કીપ ઇટ હેન્ડી. ઓલવેઝ હેન્ડી પોકેટમાં જ રાખવાનો. તો ત્રયમ ત્યજેત. પછી શું થશે? ભગવાન એ પણ કહે છે, આ થોડીશ તો શું થશે? આ પકડ્યું તો નરકમાં જઈશ. અને નરક એટલે નીચે જઈએ કે ન જઈએ ખબર નથી. અહીંને અહીં નરક થાય. અહીંને અહીં નરક થઈ જાય લાઈફ.
ઇનફેક્ટ હું તો કહું કે બહાર જે હોય એ પણ અંદર જ નરક થઈ જાય. આવી બધી વૃત્તિઓ મનને શાંતિ ના આપે. આ બધી વૃત્તિ સાથે માણસ અશાંત જ હોય. તો આ છોડીએ તો શું થાય? તો એ હવે 22મા શ્લોકમાં કહે છે, એતૈર્વિમુક્ત કૌંતેય, એ છે ને વિમુક્ત આખું બોલવાનું, એતૈર્વિમુક્ત કૌંતેય, હ થઈ જશે, તમો દ્વારૈસ્ત્રિભિર્નરઃ આચરત્યાત્મનઃ શ્રેયઃ તતો યાતિ પરામ ગતિમ. હે કુંતી પુત્ર, હે કૌંતેય, ભગવાન કહે છે, એતૈહિ વિમુક્ત, આનાથી મુક્ત થયેલો. કોનાથી? તમોદ્વારૈહિ ત્રિભિહિ તમોદ્વારૈહિ નરઃ, આ 3 દ્વારથી, નરક તરફ લઈ જનારા આ 3 દ્વારથી મનુષ્ય જ્યારે મુક્ત થાય ત્યારે શું થાય? એ કેવું આચરણ કરે? એવું આચરણ કરે કે જેનાથી એનું કલ્યાણ થાય. આચરતી આત્મનઃ શ્રેય, આત્માનું કલ્યાણ, એ આચરણ થાય. પેલું આચરણ કેવું હતું? આત્માનું પતન, એવું આચરણ. હવે આચરણ કેવું? આત્માનો ઉદ્ધાર, આત્માનો ઉદ્ધાર. અને યાતિ પરામ ગતિમ, બસ હવે સીડી ચડવા માંડ્યો. પેલું એલિવેટર નીચે લાવતું હતું, હવે આ એલિવેટર એને ઉપર લઈ જશે. તો એ આત્માનું કલ્યાણ થાય આપોઆપ, ધર્મ પ્રમાણે ઈચ્છાઓ. એટલે ક્રોધની શક્યતાઓ ઓછી થઈ જાય. લોભને પણ એ કાબૂમાં રાખે છે, ક્રોધને પણ કાબૂમાં રાખે છે. આને કારણે શું થાય? એની ઉન્નતિ કરે છે. એટલે ભગવાન કહે છે જીવનમાં શું ગ્રાહ્ય છે, ગ્રાહ્ય શું છે એ સમજી અને એને લાવવાનો. આ બધામાં જ પુરુષાર્થ છે, આ બધામાં પુરુષાર્થ, આ ખરો પુરુષાર્થ છે. આપણે આમ ભૌતિક દ્રષ્ટિએ આગળ વધવા માટે પ્રયત્ન કરીએ, બધું કરવાનું, એ કરતા રહો, એની ના જ નથી, ખૂબ આગળ વધો. સાથે સાથે આંતરિક પુરુષાર્થ, સારા ગુણ, અને એ ગુણનો માત્ર વાંચવાના નહીં, એને વિચાર કરીને લાવવાના. એને વિચાર કરી, મંથન કરી અને એને એપ્લિકેશન જીવનમાં લાવવાના. તો જેમ જેમ આ 3 ઓછા થાય એમ દૈવી સંપત્તિ આગળ આવતી જાય. ક્રોધ કરતા પહેલા વિચાર, ધર્મનું ઉલ્લંઘન કરીને જે ઈચ્છા પૂરી કરવી પડે નથી જોઈતો મારે. હું તો યન લભસે નિજ કર્મોપાતમ વિત્તમ તેન વિનોદય ચિત્તમ. શંકરાચાર્યજી મહારાજ કહે છે ભજ ગોવિંદમમાં કે પ્રામાણિક પ્રયત્નથી, લોફુલી, મારા લોફુલી મીન્સ કે પ્રામાણિક પ્રયત્નથી જે મહેનત હું કરું છું એનાથી મને જે પ્રાપ્ત થાય છે, આઈ એમ હેપી વિથ દેટ. હેપી. એનાથી મને ખોટા કામ કરીને નથી મેળવવું, કરપ્શન કરીને નથી મેળવવું, કોઈના ખૂન કરીને નથી મેળવવું, કોઈને ચીટ કરીને નથી મેળવવું. જે મેળવવું છે પણ કયા માર્ગે? સાચા માર્ગે. તમે કહેશો સાચા માર્ગે નહીં મળે તો નથી જોઈતું, જા. તો જેટલું મળશે એટલાથી ચલાવીશ. એ વિવેક કરવો પડે. એક અંગ્રેજીમાં, ઇંગ્લિશ લિટરેચરમાં એક મેકબેથ નામનો ડ્રામા છે. મેકબેથ નામનો ડ્રામા. તો એમાં છે ને એ મેકબેથ બહુ જ મહત્વાકાંક્ષી છે. કેવો છે? એકદમ શેક્સપિયરનો ડ્રામા છે, ટ્રેજેડી છે. તો એમાં એટલું હી સો એમ્બિશિયસ, સારો માણસ છે પણ બહુ એમ્બિશિયસ છે. અને હવે એને રાજા બની જવું છે. તો કેવી રીતે બનવું? તો એની પત્ની એને ઉકસાવે છે. જો આ પત્નીનું કામ છે ખરેખર એને સમજાવવાનું, એના બદલે આ માણસ એનામાં હિંમત નથી આડાવડું ખોટું કરવાની. તો પેલી કે તમારી આવી બધી એમ્બિશનો છે અને તમે
પૂરી ના કરી શકો એટલે બેન એના માટે જે કરવું પડે કરો. ધેર ઇઝ નથિંગ રોંગ. એટલે એનો જે કિંગ હતો ને એનો ફ્રેન્ડ હતો, છતાં એક દિવસ એને ઘરે બોલાવે છે ડિનર માટે અને પછી પતાવી દે છે. એન્ડ દેન હી બીકેમ ધ કિંગ. આવી રીતે મેકબેથ બની તો ગયો. હા, હવે સ્ટોરી કેવી છે, બની તો ગયો કિંગ, પણ પછી એક રાત સૂઈ નથી શકતો. એક પણ રાત એ સૂઈ નથી શકતો. કોન્સ્ટન્ટ ગિલ્ટ ફિલિંગ કે મેં ખોટું કર્યું, ચીટિંગ કરી. ઊંઘમાં જતો ને ત્યારે એને પતાવી દીધો અને એ તો કરી નહોતો શકતો. એનો શું કહેવાય એમ નાઈફ એમ કરી પણ નહોતો શકતો. પણ એની વાઈફે એને પુશ કર્યો કે શું આ છે, તમે શું આ સ્ત્રીના જેવું હૃદય ધરાવો છો, એમ કરીને એણે એને કરાવ્યો. એટલે બોથ ઓફ ધેમ, આઈ નથી સૂઈ શકતો અને પેલી તો રાત્રે ઊંઘમાં ચાલે છે, સ્લીપ વોકિંગ, ડિસ્ટર્બન્સને કારણે. એટલા પીડાય છે બંને જણા ગિલ્ટી ફિલિંગને કારણે. અને પ્લસ એ ઊંઘમાં ચાલતી ચાલતી બોલી નાખે છે આ બધું. આ જે ક્રાઇમ થયેલો ને એ કન્ફેસ કરી નાખે છે. એટલે પછી બધો એન્ડ જ ખરાબ જ એન્ડ આવ્યો. પણ એ આખું એનું ઇન્ટરનલ પેઇન અને એ બધામાંથી જે પસાર થાય છે ને બધું બતાવે છે. એક ખોટું કામ પછી તમને છોડતું નથી. તમને એમ કે તમને મળી ગયું, બહારથી મળી ગયું, પણ ઇન ધ પ્રોસેસ જે મીન્સ અપનાવ્યા એ તમારો આખું જે મેળવવા માગો છો ને એ પર્પઝ જ ડિફીટ થઈ જાય છે. સુખ તો ના મળ્યું, પૈસા મળ્યા, પણ શાંતિ જતી રહી. હવે શાંતિ વગર આને એન્જોય કેવી રીતે કરવું? આ જે બધું મળ્યું, રાજા બની ગયો અને પેલી ક્વીન બની ગઈ, પણ હાઉ ટુ એનો એન્જોય? અને જેટલી માણસ છે ને ધર્મની થોડી સમજ ધરાવતો એનાથી તો સહન જ ના થાય, એ કરી જ ના શકે. કન્સેન્શિયસ પર્સન્સ દે કેનોટ ડુ ઇટ. વન્સ દે ડુ ઇટ પછી એમાંથી મુક્ત પણ ના થઈ શકે. એને સતત અંદર સતત એને અંદર સતત કયા કરે, રોંગ પિંચ કરે, ભયંકર પેઇન આપે. એટલે જુઓ, બહારથી મળી જાય પણ યુ કાન્ટ યુઝ ઇટ. તો જ્યારે આ બધું જાણીને અને છોડીને આચરતી આત્મનઃ શ્રેય શું છે, ત્યાર પછી એ આ બધાને છોડીને શ્રેય યત પ્રતિબદ્ધ પૂર્વમ ન આચરતી તત અપગમાદ આચરતી. પહેલાં જે એ નહોતો કરી શકતો દુર્ગુણોને કારણે, કામઃ ક્રોધઃ એને કારણે જે આ વ્યક્તિ નહોતો કરી શકતો ને એ હવે એને છોડવાથી એક સ્ટ્રેન્થ આવે છે. સી અન્ડરસ્ટેન્ડ, એક સ્ટ્રેન્થ આવે. આપણે એમ માનીએ છીએ કે ક્રોધ કરીએ તો સ્ટ્રેન્થ, એને સ્ટ્રેન્થ માનીએ છીએ. બહુ ઓવરબેરિંગ હોઈએ, બીજાને ઓવર પાવર કરી દઈએ, જોરથી બોલીએ, બીજાનું આપણી પાસે ચાલે જ નહીં એવું કરીએ, એવો ગભરાવીએ, એવી દાદાગીરી કરીએ, એવું કરીએ. અને એવું શું માનીએ છીએ કે આ કરીએ તો જ થાય, આ કરો તો જ કામ થાય. કામ થાય, આઈ ડોન્ટ સે નો, કામ થાય, પણ એટ વોટ કોસ્ટ? એટ વોટ કોસ્ટ? યુ લોસ્ટ યોર સેલ્ફ. તમે તમારી જાતને ગુમાવી દીધી. અને જો જાડી ચામડી ના આવી દલીલ થાય ને, ઘણાને તો કંઈ થતું જ નથી સ્વામીજીજી, તમને કંઈ ખબર જ નથી. ઘણાને કંઈ થાય જ નહીં, બધું ખોટું કરીને કંઈ થાય નહીં. એવું આપણે માનીએ અને ન થાય ને તો સમજવું કે કઈ બાજુ ગયા, પશુ તરફ. હ્યુમન બિંગના આ ચિહ્નો નથી. હવે તો આપણે આગળ વધ્યા કે પાછળ ગયા? પેલા એનિમલ્સને બી એકબીજાને ખલાસ કરીને કંઈ થાય નહીં, એ તો ડાયો ડમરો થઈને પછી બેસી જાય. હી હેઝ નોટ ડન. પણ એ તો કુદરત ત્યાં કરાવડાવે છે. એટલે માણસ જો એવું કરે તો પણ કંઈ થાય નહીં. તો આપણે જળ બનતા જઈએ છીએ. શું બની રહ્યા છીએ? જળ. જળ બનવા માટે મનુષ્ય જન્મ છે. તો પહેલેથી જ ટેબલ બનવું સારું, હે ને? જળ બનવા માટે જન્મ નથી આપ્યો.
સેન્સિટિવ બનીએ, બીજાઓની લાગણીની સભાનતા આવે. ફોર ધીસ આ લાઈફ છે ને. કોકને સમજીએ, કોકના દુઃખને સમજીએ, એમાં ભાગીદાર બનીએ, એમાં હેલ્પ કરીએ, તો કંઈ પણ આવું ખોટા કર્યા વગર આઈ વિલ ફીલ ગુડ. અન્ડરસ્ટેન્ડ? આવું કંઈ પણ ખોટા કર્યા વગર આઈ એમ ફીલિંગ ગુડ. કેમ? કારણ કે આપણે આપણી નજરમાં ઊંચા ચડી ગયા. સી, આ બધી એમ્પથી, આ બધી વસ્તુ શું લાવે છે? આપણા માટે એક માન જન્મે. આ બધું જે પહેલાં નહોતું થતું એ હવે થાય છે. અહીંયા એ કહે છે કે જે દુર્ગુણોને કારણે, કારણ કે કામ હોય ને, ક્રોધ હોય અને લોભ હોય, ત્યારે માણસને એના સિવાય બીજા કોઈની ઇમ્પોર્ટન્સ હોય જ નહીં. ટોટલી સેલ્ફ સેન્ટર્ડ. કેવું બની જાય? સેલ્ફ સેન્ટર્ડ. એના જીવનમાં બીજાઓનું સ્થાન ઓછું હોય. ભલે મોટો પરિવાર હોય પણ એ મેઇન એ જ હોય, એનું જ ચાલે. સેલ્ફ સેન્ટર્ડનેસ આવે અને એના કારણે યુ આર ક્લોઝિંગ યોર સેલ્ફ ટુ અધર્સ. એ ગયું, પ્રયત્નપૂર્વક એ બધી વસ્તુ જવા દીધી, થોડી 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 ત્યાગ કરતા ગયા, એટલે આપોઆપ શું ચાલવા, કયું વિન્ડો ખુલ્યું? ન્યૂ વિન્ડો ઇઝ ઓપનિંગ. કયો વિન્ડો ઓપન થયો? હવે મારું કલ્યાણ. પ્રત્યેક સારા કર્મથી, પ્રત્યેક મદદ કરવાના કર્મથી, પ્રત્યેક કર્તવ્ય કર્મથી શું થાય છે? હું ચડી રહ્યો છું કલ્યાણ તરફ, ઉન્નતિ તરફ ચડી રહ્યા છે. એટલે કહ્યું આચરતી આત્મનઃ શ્રેય. આત્માનું શ્રેયસ થવા માંડ્યું. વોટ એલ્સ ડુ યુ વોન્ટ? ધીસ ઇઝ આ આપણો રિયલ વેલ્થ છે, આ રિયલ સંપત્તિ, આ રિયલ સંપત્તિ. અને તતો યાતિ પરામ ગતિમ. હવે ક્યાં જાય? પરાગતિ છે. ધીરે ધીરે ધીરે. આ એકાદ બે જન્મમાં કદાચ ન થાય, પણ ઇન એવરી બર્થ આગળ એકમાં કરે તો બહુ સરસ, પણ ઇન કેસ ન થયું તો જરા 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 એવરી સ્ટેપ યુ આર ટેકિંગ, બટ ટેકિંગ ટુવર્ડ્સ ધ ગોલ. મોક્ષ તરફ, સેટિસ્ફેક્શન તરફ, સાચા આનંદ તરફ એની ગતિ થાય છે. તતો યાતિ પરામ ગતિમ. એ વિધાય જઈ રહ્યો છે. ઇટ મે ટેક ટાઈમ. એવું જરૂરી નથી ને કાલે ને કાલે બધું પતાવી દેવું. નોટ નેસેસરી. ઇટ વિલ ટેક ઇટ્સ ઓન ટાઈમ. ભગવાન કહે છે અનેક જન્મ સંસિદ્ધ. અનેક જન્મોમાં થોડું મેળવતા થોડું મેળવતા. આ સારું ભેગું કરવું ને વાર લાગે. સારા માણસ બનવું વાર લાગે. નોટ ઇઝી. ટેક્સ ટાઈમ. ગાંધીજી જેવી વ્યક્તિ બનવું જન્મો નીકળી જાય. સારા માણસ બનવું નોટ ઇઝી, પણ એટલીસ્ટ વી આર ઓન ધ પાથ. જરૂરી નથી ને આજે ને આજે પતાવી દેવું. એન્જોય ધ પાથ. તો આવું થાય છે. હવે ભગવાન શું કરે છે? 17મો અધ્યાય આવી રહ્યો છે. એટલા માટે એનું ઇન્ટ્રોડક્શન આપી રહ્યા છે અત્યારે. તો કહે છે જુઓ, યશાસ્ત્ર વિધિમુત્સૃજ્ય વર્તતે કામકારતઃ ન સ સિદ્ધિમવાપ્નોતિ ન સુખમ ન પરામ ગતિમ. પણ માણસને, દરેકને જીવનમાં ગાઈડન્સ જોઈએ. મોટાભાગને જીવનમાં ગાઈડન્સ, મને કોઈ કહેનાર હોય, સમજાવનાર હોય, બતાવનાર હોય, એના જેવું ઉત્તમ કાંઈ નહીં. આપણને કોઈક બતાવનાર હોય અને આપણે એનું સાંભળીએ. બાકી બતાવનારા હોય તો કે તું કોણ? તું કોણ મને કહેનારો? મને બધી ખબર છે. તો એ ધ્યાન ના આપીએ. ઉલટાના જે જાણતા હોય ને એની મશ્કરી કરી. એમ થાય કે આપણાથી વળી ચઢ્યા તો કોણ નીકળો? એટલે હવે ભગવાન શું વાત કરી ગયા? કહ્યું ને કે આમાંથી મુક્ત થઈને આત્માનું કલ્યાણ કરે છે. તો કલ્યાણ ક્યાંથી ક્યારે થાય? તો કે શાસ્ત્રને જીવનમાં સ્થાન, સાચી સલાહ જ્યાંથી મળે છે,
જ્યાંથી સાચો ઉપદેશ મળે છે એને જીવનમાં સ્થાન આપો. એટલે અહીંયા ભગવાન હવે છે ને, હવે પછીનો ચેપ્ટર શ્રદ્ધાત્રય વિભાગ યોગ આવી રહ્યો છે. એની ભૂમિકા ભગવાન ઇઝ ક્રિએટિંગ બેકગ્રાઉન્ડ ફોર દેટ. એટલે કે છે કે જીવનમાં આપણે આ બધું ક્યારે શીખીએ? જ્યારે શાસ્ત્રની વિધિ અનુસાર, શાસ્ત્ર વિધિને પાલન કર. વિધિ મીન્સ શાસ્ત્રનો ઉપદેશ. સિમ્પલ બહુ મોટા આપણને ના ખબર હોય તો કંઈ નહીં. સાદી વાત, સત્યમ વદ, ધર્મમ ચર, હિંસામ ન કુર્યામ. આ બધી સાદી વાત, સાદા ગો. આ માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. આ બધી સરસ શાસ્ત્રની વાતો છે. અને નોટ ઓનલી શાસ્ત્ર, મહાત્માઓ, પુરાણો, આ બધામાં બહુ સરસ બધું કીધું છે. એનું કીધું હોય તો એ આપણે ધ્યાન ના દઈએ અને શું કરીએ? મન ફાવે એમ બધું કરીએ. વર્તતે કામકારત. શાસ્ત્ર આપણે ઘણા લોકો કેવા હોય કે આમાં કેવી રીતે કરવું છે, ચલો વડીલોને પૂછીએ, મા બાપને પૂછીએ, બીજા જાણકારોને પૂછીએ. આ તો શું કે કોઈને પૂછવાનું નહીં, કશું કરવાનું નહીં, મન ભાવે એમ હું કરું. કામકારત. કર્તવ્ય અકર્તવ્ય જ્ઞાનકરણમ વિધિ પ્રતિષેધાખ્યમ. શાસ્ત્ર આપણને શું કરાય, શું ન કરાય, શું યોગ્ય છે, ડૂઝ એન્ડ ડોન્ટ્સ. તમે કાર ચલાવતા હો, નીકળી પડ્યા અને યુ ડોન્ટ નો એની રૂલ્સ, એ કંઈ ખબર જ નથી, એ જાણવાની શું જરૂર છે? તો કે રેડ લાઇટ તો આવે એવું કંઈ માનવાની જરૂર નહીં, હું તો કરું. મારી આવા ચેમ્પિયનો હોય છે ને, નીકળી પડે મોટી લઈને અને પછી જેમ કરવું એમ કરે. ના એમાં શું, એ તો પોલીસ તો આપણી પાછળ, એની પાસે બિચાર પોલીસ ને અહીંયા બધા કોપ્સ પાસે, ટ્રાફિક પોલીસ પાસે નથી રિવોલ્વર હોતી, કાંઈ નથી હોતું. એ બિચાર આમ કરે તો આ તો નીકળી જાય. મેં ક્યાં પાછળ દોડવાનો છે? આનું શું થયું? રૂલ્સ રેગ્યુલેશન્સ એના ફોલો કરાણ બધાને આપણે ફગાવી દઈએ. ખાસ રેડ લાઇટ થાય ને પછી જ સાયકલવાળો નીકળે. આપણે જોતા હોય પછી જ નીકળે કે મારે તો જવાય એમ કરીને આવું બધું કરે. તો કે જે હોય છતાં એને ધ્યાન ના આપવું અને ઉડાડી દેવું, એ તો કે બધા આપણે જેમ કરવું તો એને શું થાય? એને કોઈ સિદ્ધિ પ્રાપ્ત નથી થતી, ન સિદ્ધિમાં બાપ નહોતી, કોઈ એવો સક્સેસ મળતો નથી, સુખય મળતો નથી અને ઉત્કૃષ્ટ એની ગતિ એ નથી થતી. અહીંયા શાસ્ત્રની વાત કરી, પણ કોઈ એક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ ગવર્મેન્ટના હોય, ઘરના હોય, મોટી દરેક જગ્યાએ રૂલ્સ ને રેગ્યુલેશન્સ તો હોય જ. એના વગર કશું કોઈ પણ વ્યવહાર રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ વગર ના ચાલે. એમાં પણ ઠેકાણા ના હોય. મને ફાવે ત્યારે ઉઠું, ફાવે ત્યારે સૂવું, ફાવે ત્યારે અંદર આવું, ફાવે ત્યારે બહાર જાઓ. આ તો ઘર કેવું, આ સંસ્થા કેવી, કંઈ ના ચાલે. ધારો કે બેંકમાં હોય, ગમે ત્યારે ક્લાર્ક આવે, થોડા દિવસ ચલાવે પછી કાઢી મૂકે. ના હું તો મન ફાવે એમ જ કરું. નો વ્યવહાર, નો સિસ્ટમ, એ આના વગર વર્ક જ ના કરે. તો જગત એક સિસ્ટમ છે, એમાં આપણે બધાએ હળીમળીને રહેવાનું છે હાર્મનીપૂર્વક. તો એ ક્યારે ચાલે? શાસ્ત્ર કે છે આમ કરશો તો જ ચાલશે. અને મારે જોઈએ છે ને આની પાસે છે ને આપતો નથી એટલે હું પાડીને લઈ લઉં, તો એ ના ચાલે. યુ હેવ ટુ પે ફોર ઇટ. અન્ડરસ્ટુડ? એટલે શાસ્ત્રો બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે, તો જેને જાણવાની તકેદારી લઈએ. પણ એ લીધા વગર હું મને ગમે એ કરું, જે મારું મન કે એમ કરું, બિકોઝ આઈ એમ સ્ટ્રોંગ, આઈ કેન ડુ વોટ એવર આઈ લાઈક, તો એને સિદ્ધિ ના મળે, સુખ ના મળે, આગળ જવા ના મળે. આ કીધું. માટે તમારે શું કરવાનું? તો કે છે તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય વ્યવસ્થિતો જ્ઞાત્વા શાસ્ત્ર વિધાનોક્તમ
કર્મ કર્તુમિહાર્હસી. એટલે આગળ જે કીધું ને એને સિદ્ધિ નથી મળતી એટલે શું? એ પુરુષાર્થને યોગ્ય નથી રહેતો. એ જે બધું કરે ને એને આનંદ ના આપે. દુઃખ થાય, અશાંતિ આવે, ગિલ્ટી ફિલિંગ થાય, કોન્ફ્લિક્ટ થાય, સંઘર્ષ થાય. અર્થાત એ બધું કરે છે પાણીમાં જાય છે. ઇટ ઇઝ એઝ ગુડ એઝ ગોન, એઝ ગુડ એઝ ફ્યુટાઇલ. એટલે કે છે માટે તસ્માત, તસ્માત એટલે ધેરફોર. તો શું કરવું જોઈએ? શાસ્ત્રમ પ્રમાણમ. શાસ્ત્ર પ્રમાણ. શાસ્ત્ર એટલે મેં કહ્યું ને આપણા કર્મકાંડ છે, જ્ઞાનકાંડ છે, મુખ્યત્વે કર્મકાંડ, રામાયણ, મહાભારત, આ બધા શાસ્ત્ર કહેવાય. રામે આખું બતાવી દીધું કેમ વર્તન કર. મર્યાદા પુરુષોત્તમ. રામજીને શું કહેવાય છે? મર્યાદા પુરુષોત્તમ. હાલતા ચાલતા ધર્મ, વોકિંગ ટોકિંગ. ધર્મનું જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો રોલ મોડેલ. અર્થાત એ શાસ્ત્ર થયું. પિતા સામે કેમ, માતા સામે કેમ, કેવી રીતે વર્તન, ભાઈઓ સામે કેવું, ઇવન શત્રુ સામે કેવું, કયા સંજોગોમાં મારે આવા પરિસ્થિતિ ઊભી થાય તો શું કરવાનું. ટૂંકમાં જે ગૂઢ ભાષા સમજી શકે છે એ બધા માટે વેદ, એ પ્રકારના શાસ્ત્ર. જે હજી એવું નથી સમજી શકતા, જેને સિમ્પલ જોઈએ છે હજી, એના માટે રામાયણ, મહાભારત, પુરાણો, આ બધી વસ્તુ. એટલા માટે ઋષિમુનિઓએ કેટલા પુરાણ લખ્યા. ઝીણું ઝીણું કેટલું ઇન્સ્ટ્રક્શન હોય. મનુસ્મૃતિ, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ, કેટલાય શાસ્ત્રો છે. જરા પરિચય કરીએ કે આને શું કહેવાનું છે અને પછી શું યોગ્ય છે, શું અયોગ્ય છે, આ સંજોગોમાં શું કરવાનું. ઘણીવાર સંજોગો જીવનમાં એટલા જટિલ હોય છે ને, કોમ્પ્લિકેટેડ આપણી સામે ઉપસ્થિત થાય, આપણે વિચારી સમજી ના શકીએ આમાં શું કરવાનું, અમે વોટ ઇઝ પ્રોપર. જેમ અર્જુનને થયું ને, એને એમાં તો કાંઈ યુદ્ધ કરાય અને ગયો પણ ખરો, પણ પછી એમ થયું કે આ તો ખોટું છે, આ તો હિંસા કહેવાય. આમાં ધર્મ કયું, અધર્મ કયું, હી ઇઝ કન્ફ્યુઝડ. તો તે વખતે કોણ પ્રમાણ બન્યું એના માટે? ભગવાન. અને ભગવાને કોના આધારે ઉપદેશ આપ્યો? શાસ્ત્ર અનુસાર. સર્વોપનિષદો ગાવઃ દોગ્ધા ગોપાલ નંદન. શાસ્ત્રમ પ્રમાણ એટલે શાસ્ત્ર એટલે લિટરલી શાસ્ત્ર નહીં લેવાનું. શાસ્ત્ર જે જાણતા હોય, સત્સંગ કરો, વડીલોને પૂછો, ધર્મના મોટા મોટા હોય એને પૂછો, જરા જાણો, જરા અનુકરણ કરો. યદ્યદા, ભગવાન કહે છે ને ગીતામાં શું કહે છે? યદ્યદાચરતે શ્રેષ્ઠ તત્તદેવેતરો જનઃ. જે રીતે શ્રેષ્ઠ પુરુષો આચરણ કરે ને, આપોઆપ જ જે પોતે નક્કી ન કરી શકતા હોય એનું અનુકરણ કરે. આપણા રોલ મોડેલ કેવું કરે છે ને આપણે અનુકરણ કરીએ, પણ પ્રોવાઇડેડ રોલ મોડેલ બરોબર હોવા જોઈએ. હવે આપણું રોલ મોડેલ ધારો કે હિટલર હોય તો પતી ગયો. એવા ગમે તેવા રોલ મોડેલ નહીં પસંદ કરવાના. એ તો બધા કેટલાયને પતાવી દેતા. આપણે ગયા વખતે કહ્યું ને કેટલાય 6 મિલિયન પીપલને એણે પતાવી દીધા. જેનોસાઇડ. હી શુડ નોટ બી અવર રોલ મોડેલ. રોલ મોડેલ શાસ્ત્ર અનુસાર શ્રેષ્ઠ પુરુષો, શાસ્ત્ર પોતે એના પ્રમાણે નક્કી કરો. કાર્ય અકાર્ય, કર્તવ્ય અકર્તવ્ય, પછી આગળ વધીએ. ઘણા લોકો બહુ નમ્ર હોય છે, ત્યાં કેવી રીતે કરવાનું? લગ્ન તો પછી મન ભાવે એમ ના કરાય. વિધિ પ્રમાણે કરો. વિધિ શું કહેવા માંગે છે સમજો. હવે પતાવતું, જલ્દી પતાવો. એને પછીની પાર્ટીમાં રસ છે, પણ આ વિધિમાં રસ નથી. દરેક વસ્તુ ઘણા જાણવા માંગે કે વોટ ડઝ ધીસ મીન, આનો અર્થ શું થાય છે. 7 સ્ટેપ્સ એટલે કયા 7 સ્ટેપ? એમને ફરી નાખે, પણ તું સમજ તો ખરો આ શું છે. ઇટ ઇઝ અ સિરિયસ મેટર. તો તમે એને સમજો. ઇટ ઇઝ અ લાઈફ ટાઈમ કમિટમેન્ટ. સો વોટ ડઝ ઇટ મીન? ટૂંકમાં મારું કહેવાનું શું છે, એવી નમ્રતા કોઈકનામાં હોય, કોઈકને કંઈ પડી જ નથી.
તો અહીંયા કહે છે ના, શાસ્ત્રને પ્રમાણ ગણો. જ્ઞાન સાધનમ, એ જ્ઞાનનું સાધન, આચરણ માટેનું સાધન. એ જાણવાની થોડી આપણે ક્યુરિયોસિટી રાખીએ, પૂછીએ, બાળકોને નાનપણથી આવું શીખવાડીએ તો એ સારા માણસો બનશે. હે ને? આપણે એક પ્લાન્ટને ઉછેરી રહ્યા છીએ તો આપણું કર્તવ્ય બને છે શું? યોગ્ય નરિશમેન્ટ આપવું. એમને ઉળજુડ્યું ના હોય. ગીવ સમ ટાઈમ, એને યોગ્ય માર્ગે લઈ જાઓ. એટલે ભગવાન એ રીતે કહ્યા છે કે જે આને શાસ્ત્ર, સત્સંગ, મહાત્મા, ગુડ બુક્સ, એમના ચરિત્ર એ બધું વાંચો, જાણો અને પછી નક્કી કરો કર્તવ્ય કોને કહેવાય, અકર્તવ્ય. આ સંજોગોમાં શું કરવાનું? એક આપણે ઘરે એક ધારો કે શ્રાદ્ધ કરતા હોય, ધારો કે એમને એક વખત ખીર બનાવીને ખાઈ લીધી નહીં. જ્ઞાત્વા શાસ્ત્ર વિધાનોક્તમ, શાસ્ત્ર શું કહે છે એ પ્રમાણે કરો તો યોગ્ય થયું કહેવાય. આજે ઉત્તરાયણ છે તો એ કેમ રીતે કહે છે ગણેશ સ્થાપન કરવાનું છે તો મૂકી દીધા, કે મૂકી દીધા બરોબર, પણ ધારો કે બ્રાહ્મણને બોલાવીને એનું સ્થાપન કરીએ યોગ્ય રીતે, ફાર બેટર. સમજ પડી? આવી બધી વાત. જ્ઞાત્વા શાસ્ત્ર વિધાનોક્તમ, વિધિ વિધાનમ શાસ્ત્રેણ વિધાનમ, શાસ્ત્ર વિધાનમ કુર્યા. શાસ્ત્ર સ્પષ્ટ કહેતું હોય છે આવા સંજોગોમાં આમ કરો, આમ કરો, આમ ન કરો. એ જાણીને કર્મ કરતુમ ઇહ અર્હસી, તો એ જાણીને પછી કર્મ કર. એ જાણીને કર્મ કર. ભગવાને કહ્યું આ યુદ્ધ તું એને અધર્મ કહે છે, પણ આ તો કયું યુદ્ધ છે? ધર્મ યુદ્ધ છે. બોલો હવે આ કોને એમને ખબર પડે? આ યુદ્ધ અર્જુનની સામે છે, એ ધર્મયુદ્ધ છે. ધર્મયુદ્ધ તો સમજણ ધારો કે જતો રહ્યો હોત પોતાના વિચાર પ્રમાણે કે ના આ તો હિંસા કરવી નથી, દયાથી પ્રેરાઈને, તો વોટ વુડ હેવ હેપન્ડ? બહુ મોટી કેલેમિટી માટે રિસ્પોન્સિબલ બનત. અધર્મને સ્પ્રેડ કરવામાં હુ વુડ હેવ બીન રિસ્પોન્સિબલ? અર્જુન. ભગવાને કહ્યું તું જઈશ ને તો બધા જતા રહેશે. અને દુર્યોધન એમ કહેશે કે અમારાથી બધા ડરીને જતા રહે. દુર્યોધન એમ નહીં કે અમને બધાને બચાવવા માટે અર્જુન કહ્યું, એમ નહીં કે. શું બોલશે? આ તો કાયર નીકળો, કાવર્ડ, ભાગી ગયો અમને જોઈને. તો આ તો કેવું થશે? નામોશી થશે. ઇટ વિલ બી એ રોંગ થિંગ. એના બદલે અર્જુનને બુદ્ધિ સૂચી શું પૂછવા માટે એને કહ્યું ધર્મ સમૂઢ ચેતા, હું ધર્મ વિશે મૂળ થઈ ગયો છું. આઈ ડોન્ટ નો વોટ ઇઝ ટુ બી ડન, વોટ ઇઝ નોટ ટુ બી ડન, વોટ ઇઝ પ્રોપર, વોટ ઇઝ નોટ પ્રોપર. તમે મને કહો. અને એમાંથી કેટલું સુંદર ઉપદેશ પ્રાપ્ત થયો. તો આમ કરી જાણીને પછી કર, જાણીને કર. બધી વસ્તુ સાચી રીતે કર. જીવનમાં સાચા પગલાં ભરીએ, ખોટા પગલાં નહીં. સાચા પગલાં એટલે જ પ્રયત્ન તો કરીએ. પગદંડી સાચી હોય આપણી તો માર્ગે પહોંચીશું, નહીં તો ઘોર જંગલમાં જતા રહેશો, ઘોર ઘનઘોર, ત્યાંથી કોઈ રસ્તો નહીં હોય. ધારો કે તમે કોઈને પૂછો જ નહીં, મન ભાવે એમ, તો યુ વિલ વાઇન્ડ અપ ઇન ધ ડેન્સ ફોરેસ્ટ. એમાં સંસાર એવો જ છે. એટલે ભગવાને કહ્યું શાસ્ત્રને પ્રમાણ ગણ, વિશ્વસનીય ગણ. ડોન્ટ ડાઉટ ઇટ. પૂછ અને આગળ વધ. આ પ્રકારે કરીશ તો તું આ પૃથ્વી, આ મર્ત્યલોક જ્યાં કર્મનો તને મનુષ્યને અધિકાર મળ્યો છે, કર્મણી તે અધિકાર. ભગવાને કહે કર્મણ્યૈવ તે કર્મમાં જ તારો અધિકાર છે. એટલે શું? એટલું મનુષ્ય જ કરી શકે. મનુષ્યને આ સ્પેશિયલ પ્રિવિલેજ છે. કર્મ કરવો એ પ્રિવિલેજ કોને છે? મનુષ્યને. પશુઓને નથી. દેન યુઝ ઇટ વેલ. કર્મણ્યેવાધિકારસ્તે, કર્મણી એવ તે અધિકાર. એનો અર્થ શું થાય? સંધિ કેવી રીતે છૂટી પડે? કર્મણી એવ તે અધિકાર. અધિકાર એટલે શું? પ્રિવિલેજ. આ તારો પ્રિવિલેજ છે.
કેટને ડોગને આવો પ્રિવિલેજ નથી, તને પ્રિવિલેજ છે. તો એમ કરી સમજીને અહીંયા કર્મ કર. આ કર્મ એટલે બહુ મોટી સંપત્તિ છે. યુ જસ્ટ કાન્ટ થ્રો અવે મન ભાવે એમ. પૃથ્વી લોકમાં જ છે, ઉપર નથી, નીચે નથી, અહીંયા જ એક છે. તો ડુ ઇટ વેલ. નોટ વોટ આઈ લાઈક બટ વોટ ઇઝ રાઈટ. નોટ વોટ આઈ લાઈક, વોટ માય ફેન્સી સીઝ નહીં, પણ વોટ ઇઝ રાઈટ. રાઈટ કરવાનું. અને રાઈટ હંમેશા નથી ખબર પડતી. રાઈટ હંમેશા ક્રિસ્ટલ ક્લિયર નથી હોતું. તો આમ આ સાથે આ અધ્યાય પૂરો થાય છે. અને હવે સીધો આવું બીજ મૂકી દીધું. હા, અને અર્જુન બરોબર સાંભળે છે. હી ઇઝ એકદમ એટેન્ટિવ. એટલે તરત પૂછશે કે ઘણીવાર એવા મનુષ્યો હોય છે કે એનામાં શ્રદ્ધા બહુ હોય પણ વિધિ પ્રમાણે કદાચ ન કરતા હોય. શ્રદ્ધા હોય પણ વિધિનું પાલન ન કરતા હોય, પ્રેમથી માળા કરતા હોય, પૂજા પાઠ કરતા હોય, પણ કે એમાં સાચું જાણવાનો કોશિશ ના કરે કે પૂજા કેવી રીતે કરાય. એમને એમ કરે, એક દીવો કરી દે, ન કરે ના કરતો તો આ કરે સારું, દીવો કરે, ફૂલ મૂકે, બરોબર હશે. પણ જો જાણી વ્યવસ્થિત કરે તો બહુ સારું થાય. તો કે આને કઈ કેટેગરીમાં મૂકવાના, આની કેવી શ્રદ્ધા કહેવાય, એવું અર્જુન પૂછે છે. કે શ્રદ્ધા છે પણ વિધિ જાણતા નથી, એવું. હવે અર્જુન આ બધું આવું ચાલે છે ને, એટલે અર્જુન તરત પૂછશે. ભગવાન જાણી જોઈને આવું અહીં કહ્યું. એટલે અર્જુન કહે છે કે જેનામાં શ્રદ્ધા તો બધી હોય પણ મેથડ નથી ખબર, તો એની શ્રદ્ધા એ કયો મનુષ્ય કહેવાય? સાત્વિક કહેવાય, રજોગુણી કહેવાય કે તમોગુણી કહેવાય? એવું પૂછશે. એટલે ભગવાન છે ને આખું રજોગુણ, સત્વગુણ, તમોગુણની શ્રદ્ધા બતાવશે. કે દરેકમાં કાં તો સાત્વિક શ્રદ્ધા હોય, રજોગુણી હોય કે તમો, એ આખી વાત કરશે. એ હવે આવે છે. દેટ વિલ બી ધ મેઇન સબ્જેક્ટ ઓફ 17th ચેપ્ટર. બહુ જ ઇન્ટરેસ્ટિંગ. હવે ભગવાન બહુ સરસ સરસ 3-3માં બધા વિભાગ કરશે. 18મા અધ્યાયમાં પણ એવું કરશે. બહુ સરસ રીતે ક્લાસિફાઈ બધું કરશે. ઓકે, ચલો આપણે બોલ્યા. ઇતિ શ્રી મહાભારતે શતસાહસ્ર્યામ. એના વર્તા આપણું સીધું જ બોલો ને. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે દૈવાસુર સંપદ વિભાગ યોગો નામ સપ્તદશોऽધ્યાયઃ ષોડશોऽધ્યાયઃ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. હવે છે ને આપણે નેક્સ્ટ સન્ડે ક્લાસ નહીં